ચકાચક રેસીપીમાં તમારું સ્વાગત છે। આજે આપણે બે ટાઈપના મોમોસ બતાવશું, સ્ટીમ મોમોસ અને ફ્રાઈડ મોમોસ। બંને સરસ રીતના આરામથી આસાનીથી સાવ ઇઝી મેથડ અમે તમને મોમોસ બનાવતા શીખવાડ્યું છે। એની સાથે આપણે રેડ ચટણી અને ગ્રીન ચટણી પણ બનાવતા શીખવાડ્યું છે। સૌપ્રથમ તો આપણે મોમોસ બનાવવા માટે મેં અહીંયા એક બાઉલમાં 1.5 કપ મેંદો લીધેલો છે। તેમાં આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને 1 ચમચી જેટલું તેલ એડ કરીશું। આ બધું મિક્સ કરી ને આપણે તેનો લોટ બાંધી લેવાનો છે। આપણે રોટલીનો લોટ બાંધીએ તે રીતનો આપણે આનો લોટ બાંધી લેશું। આપણો લોટ અહીંયા બંધાઈને રેડી થઈ ગયો છે। આપણે તેને 10 થી 15 મિનિટનો રેસ્ટ આપીશું ને ત્યાં સુધી વેજીટેબલ્સ આપણે કટ કરી લેશું। અહીંયા આપણે વેજીટેબલ્સમાં આપણે જૈન મોમોસ બનાવીએ છીએ। તેના માટે મેં અહીંયા કોબી છે તેને રફલી ચોપ કરીને લીધેલી છે। તેના દાંડલાનો જે ભાગ હોય તે આપણે સ્કીપ કરીશું। અહીંયા મેં એક લીલું મરચું અને થોડુંક કેપ્સિકમ હતું તે એડ કરીશ અને કોથમરી છે તે આપણે ધોઈને વોશ કરીને લીધેલી છે। જો તમે ગાજર ખાતા હોય તો તમે ગાજરનો યુઝ કરી શકો છો, પણ અહીંયા મેં કોબીનો જ યુઝ કરેલો છે। આપણે ચોપરમાં કોબી એડ કરીશું। તમારી પાસે ચોપર ન હોય તો તમે તેને ખમણી પણ શકો છો, પણ ખમણવામાં એ વાતનું ધ્યાન રાખવાનું કે જે કોબી છે તે પછી પાણી છોડે છે, એટલે તમારે નીચવીને પછી લેવાની। અત્યારે મેં કોબી થોડી લીધી છે અને આપણે તેને ચોપરથી ચોપ કરી લેશું। આપણે ઝીણું ચોપ કરવાનું છે। તમે જોઈ શકો છો, હજી આપણે થોડુંક ઝીણું કરશું। આપણે આવી રીતના કોબીને ઝીણી ચોપ કરી લેવાની છે અને એક મિક્સિંગ બાઉલમાં એડ કરીશું। તે જ રીતે આપણે આ કોબી છે તે વધારાની, કેપ્સિકમ છે, એક લીલું મરચું છે તીખું અને કોથમરી છે તે પણ આપણે આમાં જ એડ કરી દઈશું। અને ફરીથી આપણે આને ચોપ કરી લેવાનું છે। આપણું આ વેજીટેબલ છે તે ચોપ થઈ ગયું છે, તે આપણે બધું એક મિક્સિંગ બાઉલમાં લઈ લેશું। અહીંયા મારી પાસે થોડું પનીર પડેલું હતું તેને મેં ખમણી નાખ્યું છે, ગ્રેટ કરી લીધેલું છે તે આપણે એડ કરશું। તમારી પાસે હોય તો તમે એડ કરી શકો છો, બાકી તેને સ્કીપ પણ કરી શકો છો। આપણે 1/2 ટીસ્પૂન મરી પાવડર છે તે એડ કરીશું। 1/2 ટીસ્પૂન મીઠું છે તે એડ કરીશું। 1/2 ટીસ્પૂન કરતાં થોડુંક ઓછું લેવું અને મેં અત્યારે 1/2 ટીસ્પૂન જેટલો સોયા સોસ લીધેલો છે। આપણે સ્ટ્રીટ સ્ટાઇલ બનાવીએ છીએ એટલે આપણે આ રીતનું એડ કરેલું છે અને આ બધું આપણે આને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે। આપણા મોમોસનું સ્ટફિંગ છે તે રેડી થઈ ગયું છે અને આવી રીતના ચોપરમાં કટ કરવાથી વેજીટેબલ્સ પાણી ઓછું છોડશે અને જે મરચાંની કટકી આવશે તે ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગશે। આપણે તેને સાઈડ ઉપર રાખીશું અને આપણા લોટને રાખે પણ 10 મિનિટ થઈ ગઈ છે। આપણે ફક્ત તેલવાળી ફિંગર કરી અને તેલ એડ કરવાનું છે। એટલે મેં 2 થી 3 ડ્રોપ્સ લીધેલા છે
અને આપણે આને સરસ રીતે કૂણવી લેશું. આપણે લોટને પાટલી ઉપર લઈ અને સરસ હથેળીની મદદથી તેને કૂણવી લેવાનો છે. અને આપણે આના મીડિયમ સાઇઝના આવી રીતના ગોળણા પાડી લેવાના છે. તમારે જે સાઇઝના મોમોસ બનાવવા હોય તે સાઇઝના તમે લુઆ પાડી શકો છો. આપણે અહીંયા 15 જેટલા ગોળણા તૈયાર થયા છે. હવે આપણે તેને વણી લેવાનું છે. આપણે આને વણી લેવાનું છે. જો તમારો લોટ ઢીલો થઈ ગયો હોય તો તમે અટામણ તરીકે મેંદો લઈને વણી શકો છો, પણ અહીંયા આપણા લોટનું છે પરફેક્ટ છે એટલે આપણે જરૂર નહીં પડે. અને આપણે આની પતલી પૂરી વણવાની છે. તમે જોઈ શકો છો આપણે અહીંયા આપણી ફિંગર રાખી છે તે દેખાય તે રીતની પતલી વણી લેવાની. આ રીતે આપણે વણીને તૈયાર કરી લેશું. આપણી આ પૂરી છે તે વણાઈ છે. હું તમને બતાવું છું તેને કેવી રીતના આપણે કરવાનું છે. આપણે તેમાં 1 ટેબલસ્પૂન જેટલું સ્ટફિંગ લેશું. અને અત્યારે હું તમને સાવ ઇઝી મેથડ બતાવું છું, પછી તમને જે ઇઝી લાગે તે તમે કરી શકો છો. એકદમ આપણે આને સ્ટીક કરી દેવાનું છે. ફિંગરની મદદથી આપણે એને એકદમ આવી રીતના સ્ટીક કરી દેવાનું છે, જેથી તે ખુલી ન જાય. આ સૌથી ઇઝી મેથડ છે. અને આપણે ફરીથી આને આવી રીતના અહીંયાથી સ્ટીક કરી દેશું. તમે જોઈ શકો છો આ ઇઝીમાં ઇઝી મેથડ છે. હું તમને ફરીથી બીજું આવી રીતના બતાવું છું કેવી રીતના આપણે કરેલું છે. એક આપણે આવી રીતના પૂરી લેશું. આપણે તેમાં સ્ટફિંગ 1 ચમચી જેટલું લેવાનું છે અને તેને આવી રીતના સ્ટીક કરી લેવાનું છે. એકવાર આવી રીતે મોમોસ બનાવશો તો તમને બજાર કરતાં પણ ઘરના મોમોસ ખૂબ જ ટેસ્ટી લાગશે. આવી રીતના અહીંયાથી બરોબર સ્ટીક કરી લેવાનું, જેથી આપણે સ્ટીમ કરતી વખતે ખુલી ન જાય. અહીંયા આપણે 2 રીતના મોમોસ બતાવવાના છે, સ્ટીમ કરેલા અને ફ્રાઈડ કરેલા. પછી હું તમને એક અલગ રીતની મેથડ બતાવું છું. આપણે પૂરી લેશું, એમાં આપણે ફિલિંગ એડ કરીશું અને તમે જોઈ શકો છો આવી રીતના એક ચીપટી વાળવાની છે. પછી ફરીથી અહીંયા બીજી આવી રીતના એક પછી એક અને અહીંયાથી એને સ્ટીક કરતું જવાનું છે. પછી તમે આને આવી રીતનું અહીંયાથી સ્ટીક કરીને આમ પણ કરી શકો છો. મેં તમને અહીંયા 2 મેથડ બતાવી છે. તમને જે ઇઝી લાગે તે તમે કરી શકો છો. હવે આપણે આવી રીતના મોમોસ છે તેને સ્ટફ કરી લેશું. આવી રીતના રેડી કરી લેવાના છે અને ગેસ ઉપર પાણીને પણ બોઇલ થવા રાખી દેવાનું છે. અહીંયા આપણે એક ચાયણી લીધી છે, અથવા તમે કાણાવાળું છીબું પણ લઈ શકો છો. અત્યારે જે મોમોસ તૈયાર કરીને રાખ્યા છે તે આપણે લઈશું અને આને તેલથી બરોબર ગ્રીસ કરી લેવાની છે. તમે આવી રીતના આમાં આવે તેટલા મોમોસ ગોઠવી શકો છો અને વચ્ચે થોડીક સ્પેસ રાખવાની, જેથી આ ફૂલીને મોટા થઈ છે. આપણે આવી રીતના ચાયણીમાં તેલથી ગ્રીસ કરીને મોમોસને સ્ટીમ થવા રાખી દઈશું. આપણે આને મીડિયમ ગેસે 5 થી 7 મિનિટ સ્ટીમ થવા દેવાના છે. પછી આપણે ચેક કરી લેવાનું રેડી થયા છે કે નહીં. આપણે
10 મિનિટ થવા આવી છે. આપણા મોમોસ જો રેડી થઈ ગયા છે, તમને ટ્રાન્સપરન્ટ દેખાશે એટલે તમારે સમજી લેવાનું કે તમારા મોમોસ રેડી થઈ ગયા છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. અને આપણે આને ધીમેથી, તમે જોઈ શકો છો, આપણે ચમચીથી આરામથી લઈ શકીએ છીએ. આપણે આવી રીતના ડીશમાં લઈ લેવાના છે. થોડા ગરમ છે, આપણે ગરમ ગરમ લઈએ છીએ એટલે તમને હું થોડાક નજીકથી બતાવું છું. આપણા સાવ ટ્રાન્સપરન્ટ રેડી થયા છે, તમે જોઈ શકો છો. હવે આવી રીતના આપણે બીજા મોમોસ પણ ઉતારી લેવાના છે. હવે આપણે અહીંયા ફ્રાઈડ મોમોસ બનાવવાના છે. મેં આ મોમોસ છે સ્ટીમ કરેલા છે, તેને ઠંડા પાડી લીધેલા છે. જો તમારા ઘરે કોઈ ગેસ્ટ આવવાનું હોય અને તમારે ફ્રાઈડ મોમોસ સર્વ કરવાના હોય તો તમે આવી રીતના સ્ટીમ મોમોસ કરીને રેડી રાખી શકો છો અને તેને ઠંડા પણ પાડી અને પછી આપણે આને ફ્રાઈડ કરવા લેશું. સ્ટીમ મોમોસ અને ફ્રાઈડ મોમોસ બે ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. એક વખત જરૂરથી આવી રીતે બનાવજો. આપણે આને સ્લો ટુ મીડિયમ ગેસે ફ્રાઈડ કરી લેવાના છે, તળી લેવાના છે બરોબર. આપણા નીચેથી થોડાક ઉપર આવે પછી જ આપણે તેને હલાવવાનું છે. આપણે એની સાઈડ ચેન્જ કરીશું. અને સ્ટીમ કરેલા જો તમે મોમોસ તળશો તો તે એકદમ ક્રિસ્પી લાગશે. અને તમને જો ઉતાવળ હોય અને તમારે સ્ટીમ ન કરવા હોય ને ડાયરેક્ટ ફ્રાઈડ કરવા હોય તોય તમે તળીને સર્વ કરી શકો છો. આ મોમોસ લાંબો સમય સુધી ક્રિસ્પી રહે છે. તમે જોઈ શકો છો નીચેથી આપણા લાઇટ બ્રાઉન કલરના રેડી થઈ ગયા છે. હવે આપણે તેની સાઈડ ચેન્જ કરીશું. તમે જોઈ શકો છો આપણા મોમોસ છે તે સરસ ફ્રાઈડ થઈ ગયા છે. આપણે બરોબર તેલ નિતારી અને તેને લેવાના છે. આપણા કેટલા ક્રિસ્પી થયા છે તેનો અવાજ ઉપરથી જ તમને ખ્યાલ આવશે. આ આપણા બંને ટાઈપના મોમોસ રેડી છે. આ છે આપણા ફ્રાઈડ મોમોસ ને આ સ્ટીમ મોમોસ. તમે જોઈ શકો છો ઘરમાં કેટલા આસાનીથી અને સૌથી ઇઝી મેથડે મેં તમને વેજ મોમોસ બતાવ્યા છે.